नमस्कार, आप જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત અને હું છું આપની સાથે નતાશા. દર્શક મિત્રો, 1962માં સિનો ઇન્ડિયન વોર થઈ હતી અને ત્યારબાદથી અત્યાર સુધી ભારત અને ચીન વચ્ચેના સંબંધો એટલા ખાસ ઝાઝા મૈત્રીપૂર્ણ રહ્યા નથી. પણ હવે ફરી એક વખત ચીની સૈનિકો દ્વારા ભારતીય સેનાની અંદર આવીને અને જે મુજબ અત્યારની પરિસ્થિતિ સર્જાઈ છે કે ઘમાસાણ સર્જાયું છે ભારત અને ચીન વચ્ચે ફરી એકવાર, આટલા વર્ષો બાદ પણ શું હવે ચીનીને જવાબ આપવાનો વારો આવ્યો છે અને ભારતે હવે કઈ ભાષામાં જવાબ આપવો? કારણ કે ડિપ્લોમેસી કેટલીક વાર મીટિંગો યોજાયા બાદ પણ જો આવી ઘટના થતી હોય અને ભારતના 3 જવાનો શહીદ થતા હોય, 1 ઓફિસર અને 2 જવાન શહીદ થતા હોય, ત્યારબાદની આ ચર્ચાઓએ જોર પકડ્યું છે. આ તમામ ચર્ચાઓમાં આગળ વધીએ તે પહેલા નિર્માણ ન્યૂઝની વિશેષ રજૂઆત અંતર્ગત એક અહેવાલ પર નજર. ગલવાન ઘાટીમાં ભારત ચીન સૈનિકો વચ્ચે હિંસક અથડામણ, 1 ઓફિસર અને 2 જવાનો શહીદ, નાલાયક ચીનના કેટલાક સૈનિકો પણ મર્યા. ભારતીય સૈનિકોએ સીમા પાર કરી ચીનનું જુઠ્ઠાણું પકડ્યું. ઘટનાના દેશમાં પડ્યા ભારે પડઘા. ભારત અને ચીન વચ્ચે લાઇન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલ પર તણાવ વધી રહ્યો છે. ગલવાન ઘાટી પર સેનાના જવાનોની શહીદી જોવા મળી. પૂર્વ લદ્દાખમાં ભારત અને ચીનની વચ્ચે તણાવ ચરમસીમાએ પહોંચી ગયો છે. લાંબા સમયથી ભારત ચીન વચ્ચે ચાલી રહી છે વાતચીત. ભારત અને ચીન વચ્ચે મે મહિનાથી છે તણાવની શરૂઆત. લદ્દાખ બોર્ડર પાસે તણાવનો માહોલ. ચીની સૈનિકોએ ભારતે નક્કી કરેલી LAC કરી હતી પાર. ચીની સેના પેંગોંગ ઝીલ અને ગલવાન ઘાટી પાસે આવી પહોંચી હતી. 14, 15, 17 પાછળ હટ કરશે. ચીની સેના શ્યોક નદી અને ગલવાન નદીની નજીક આવી હતી. ધીરે ધીરે પાછળ પણ હટી રહી હતી. ત્યારે કાલે નિર્ણય એ થયો કે ચીની સેના સંપૂર્ણ રીતે પીછે હટ કરશે. બંને દેશોના આર્મીના અધિકારીના બ્યુરો રિપોર્ટ, નિર્માણ ન્યૂઝ, અમદાવાદ. માં સિનો ઇન્ડિયા વોર થઈ હતી અને ત્યારબાદથી આપણા ચીન સાથેના સંબંધો કોઈ ખાસ સારા રહ્યા નથી. પણ હવે જ્યારે આ કોરોના કાળમાં ભારત અને ચીન વચ્ચે LAS પર ઘર્ષણ સર્જાયું છે, રક્ષા વિશેષજ્ઞોનું માનવું છે કે ચીન હજી સુધી ભારતની સીધી ભાષા સમજી શકતું નથી. ચીન હવે ભારતને 1962નું ભારત ન સમજે. મહત્વની વાત છે કે શું સરહદ પર ઘર્ષણથી જ સમાધાન આવશે, તે સૌથી મોટો સવાલ છે. અને આ સવાલોની ચર્ચા જ્યારે આપણે કરી રહ્યા છે ત્યારે અત્યારની પરિસ્થિતિથી વાકેફ કરવું ઘણું જરૂરી છે. અત્યારની પરિસ્થિતિ છે કે જે મુજબ LAC પર તણાવ નિર્માણ થયો છે કે ગ્લોબલ પેન્ડેમિક બાદ શું અત્યારે ચીનની વ્યૂહાત્મક જે રચના છે અથવા તો ગ્લોબલી જે તેની ઇમેજ છે તે નીચી ગઈ છે કે કેમ. તો ભારત ચીનના આ સંબંધોના ઉતાર ચઢાવની આ વિશેષ રજૂઆત અંતર્ગત આજે ચર્ચા કરવા માટે આપણી સાથે કાર્યક્રમમાં જોડાયા છે કોમોડર KR ઠાકર, જેઓ સુરક્ષા વિશેષજ્ઞ છે, અને કેપ્ટન જયદેવ જોશી, જેઓ સુરક્ષા નિષ્ણાત છે. આ બંનેનું સ્વાગત કરું છું. કોરોના કાળમાં જ્યારે ભારત નહીં પરંતુ ઘણા બધા દેશ પસાર થઈ રહ્યા છે, ક્યાંક યુરોપિયન યુનિયન અને ચાઇના, માફ કરશો, અમેરિકા જેવા દેશ ચીન પર જ્યારે સીધો આરોપ લગાવે છે કે કોરોના જેવું આ ગ્લોબલ પેન્ડેમિક ચીનથી ઉદ્ભવ્યું છે, જો કે ભારત સાથેની તેની અત્યાર સુધી તેટલી ખાસ મૈત્રી રહી નથી, તેમ છતાં સૌથી પહેલો સવાલ એ ઉદ્ભવે અને મારો સૌથી પહેલો સવાલ કેપ્ટન આપને રહેશે કે અત્યારની પરિસ્થિતિને જોતા જો અક્સાઈ ચીનમાં ભારત સૈન્યનું નિર્માણ કરે
तो ભારતનો એક ઉપર હેન્ડ રહેશે એક અપર હેન્ડ રહેશે કે કેમ કારણ કે ચીની સૌથી વધારે જે ઘૂસણપેઠ અત્યાર સુધી ભારતમાં કરતા આવ્યા છે અને અત્યાર સુધીના ભારત અને ચીનના આપણે વિવાદો જોઈએ તો ઘણા સારા રહ્યા નથી અને ત્યારબાદની અત્યારની પરિસ્થિતિ કે જ્યારે ભારત દેશ નહીં પરંતુ સમગ્ર વિશ્વ એક એવા પેન્ડેમિકમાંથી પસાર થઈ રહ્યું છે ત્યારે આવા છબકલા કરવા શા માટે પડે છે ચોક્કસપણે નતાશા આપ આપના પ્રશ્નમાં 100% સાચા છો કે આ સમયે કે જ્યારે આખું વિશ્વ એક ગ્લોબલ પેન્ડેમિક થી ગુજરી રહ્યું હોય ચીન ઓલમોસ્ટ કોર્નર થઈ ગયું હોય અમેરિકાએ તો તેમના પર તપાસ ઓસ્ટ્રેલિયાએ પણ ખૂબ મોટી લીડરશિપ લઈને ચાઇના અને WHO ઇન્ક્લુડેડ ઉપર ઘણા બધા પ્રશ્નાર્થ ચિહ્નો મૂક્યા હોય ત્યારે આવા છમકલાની જરૂર શું એ પ્રશ્ન આપણે સૌને થવો સ્વાભાવિક છે જે તમે બીજી વાત કરી કે અક્ષય ચીન પર ભારત જો સૈન્ય જમાવડો કરે તો શું અત્યારે ભારતનો અપર હેન્ડ રહે આ પ્રશ્ન પર હું જરા થોડે પછીથી આવું પણ પહેલા એ વાત કરો કે આવા સમયે ચાઇનાએ આ જે કંઈ પણ કર્યું છે કદાચ શા માટે કર્યું હોય એના પર જરા વિચાર કરી લઈએ તો આપણે ચાઇનાની રણનીતિ કદાચ ધ્યાનથી સમજી શકીએ આજ સુધી ચાઇના 1962 પછી કોઈને કોઈ રીતે સાઉથ એશિયન રિજિયનમાં પોતાનું પ્રભુત્વ સાબિત કરવાનો પ્રયત્ન કરતો જ્યાં સુધી એ ભારતની અવગણના કરી શકતું હતું ત્યાં સુધી કર્યું જ્યારે ભારતને એણે વધારે ડેવલપ થતું જોયું ત્યારે તેમાં વ્યવધાન પાડવા માટે તેમણે પાકિસ્તાન અને પાકિસ્તાન સમર્થિત આતંકીઓનો ખુલ્લેઆમ સપોર્ટ કરવાનું શરૂ કર્યું અક્ષય ચીન પાક અધિકૃત કાશ્મીર એ વિસ્તારમાંથી જ એ વિસ્તારને ચીરીને નીકળતો એક CPEC ચાઇના પાકિસ્તાન ઇકોનોમિક કોરિડોર બનાવ્યો 1971 ની લડાઈ શરૂ થાય તેના પહેલા એની આગલી રાત્રે જ 2-3 દિવસની આગલી રાત્રે જ જ્યારે આપણે કરાચી પોર્ટને આપણા નૌસેનાએ ખતમ કરી દીધું હોય તો તેનો ઓલ્ટરનેટિવ પણ એને ઉભો કરી લીધો પાકિસ્તાનના ગ્વાદર પોર્ટને લઈને આવી જ રીતે ભારતની આસપાસના દેશો બધા શ્રીલંકા ઇન્ક્લુડેડ કે જેના હંબનટોટા બંદરગાહ ને ચીને લીઝ ઉપર લઈ અને ઔદ્યોગિક અને વાણિજ્યનો ઉપયોગ ઓછો અને બંદરનો સામરિક ઉપયોગ વધુ કરવાનો પ્રયત્ન કર્યો ત્યાંથી ભારતનું જે ટ્રાઈ સર્વિસીસ કમાન્ડ છે અંદમાન નિકોબારમાં એ સાવ નજીક છે એટલે હિન્દ મહાસાગરમાં પણ પોતાની પ્રેઝન્સ ચાઇના દેખાડે આ બધું ઓછું હોય તો હમણાં જ ભારતનું નાનો ભાઈ નહીં પાડોશી માત્ર નહીં નાના ભાઈ જેવા નેપાળને પણ ઉશ્કેરીને એક સંવૈધાનિક બદલાવ કરાવડાવીને ભારતે નેપાળનો એક ભાગ અધિકૃત કરી લીધો છે તેવું પણ કરાવડાવ્યું બેકડોર ડિપ્લોમસી અને એક ગ્લોબલ ટેરરિસ્ટ તરીકે જ્યારે હાફિઝ સઈદને નામોજિત કરવાનો હોય ત્યારે પોતાનો વીટો પાવર વાપરીને તે પણ ના થવા દે આ બધું તો ચાઇના બેકગ્રાઉન્ડમાં રહીને કરતું હતું તેમની કઠપૂતળીઓ દ્વારા કરતું હતું ચીન માટે બહુ વધારે થઈ ગયું એ ચીન કદાચ સાખી ના લઈ શકે તે હદે વધી ગયું છે એટલા માટે આપણને ટેસ્ટ કરવા માટે આપણા સૈન્યને ટેસ્ટ કરવા માટે આપણી ફોરેન પોલિસીને ટેસ્ટ કરવા માટે ચાઇનાએ કર્યું હોય તેવું 100% બને અંતમાં સાવ ટૂંકાણમાં જે તમે વાત કરીએ કે અક્ષય ચીનમાં ભારત જો સૈન્યનો જમાવડો કરે તો અક્ષય ચીન સુધી પણ જવાની જરૂર નથી અત્યારે આ અથડામણ જ્યાં થઈ છે ત્યાં પણ ભારત સર્વોપરી પોઝિશન છે વી આર ઓન એડવાન્ટેજ પોઈન્ટ આપણે એક હાઈટ ઉપર છીએ LAC લાઈન ઓફ એક્ચ્યુઅલ કંટ્રોલની સાતત્યતાનું સન્માન કરતા કરતા આપણે આપણા વિસ્તારમાં જો પેટ્રોલિંગ પૂરતું કરીએ અને ત્યાં પણ એક રિસ્ટ્રેન્ટ સાથે સૈન્ય જમાવડો કરીએ એટલું પણ ચીન માટે ઘણું થઈ પડે તેમ છે અને આંતરરાષ્ટ્રીય સમુદાય કે જેમાં રશિયા ઇન્ક્લુડેડ આજે જ ભારતના નરેટિવની સાથે છે એટલે ભારતને સમર્થકો પણ મળશે અને ભારતને પોતાનો એક વિશ્વાસનું સામરિક બળ પણ ચોક્કસપણે મળશે આ મિલિટરી તૈયારીઓ માત્રથી વેલ ટેકનિકલી તમે કીધું કે ફક્ત ભારતને તૈયારીઓ માત્ર કરવાની જરૂર છે સામર્થ્ય અને બળ આપણી પાસે છે અને તે હવે આપણે વાપરવું કે કેમ તે સવાલ અથવા તો તે નિષ્કર્ષ પર બાદમાં આવીએ કોમોડર ઠાકર મારો સવાલ આપને કે મે મહિનાથી ગલવાન ઘાટીમાં ઘર્ષણની સ્થિતિ ક્યાંક હતી પરોક્ષ અથવા તો પ્રત્યક્ષ રીતે ત્યારબાદ 6 જૂનના રોજ બંને દેશોના લેફ્ટનન્ટ જનરલ વચ્ચે એક બેઠક પણ યોજાય છે અને 15 જૂનના રોજ આ ઘર્ષણમાં
ભારતનો એક ઓફિસર અને બે જવાન શહીદ થાય છે, પંજાબ રેજિમેન્ટના એક કર્નલ અને બિહાર રેજિમેન્ટના બે જવાન શહીદ થાય છે, અને ત્યારબાદ હવે સવાલ એ થાય છે કે કયા કારણોસર અત્યારે ચીન આવા છબકલા કરી રહ્યું છે? નતાશા, જે કેપ્ટન જયદેવે કહ્યું એ કારણ તો છે જ કે ધીરે ધીરે ઇકોનોમિકલી અને સ્ટ્રેટેજિકલી ભારત સ્ટ્રોંગ થતું ગયું છે, જે એની પસંદની વાત નથી, એટલે એ વાત તો છે જ. પણ તે ઉપરાંત બીજા અમુક કારણો એવા બન્યા છે કે જેને લીધે ચીન પાસે કદાચ આ સિવાય બીજો કોઈ ઉપાય પણ નહોતો. એક કારણ તો એ છે કે COVID-19 ને લીધે એ બિલકુલ કોર્નર થઈ ગયું છે. બધી રીતે અમેરિકા છે, યુરોપિયન કન્ટ્રીઝ છે, ઓસ્ટ્રેલિયા છે, બધા કન્ટ્રીઝ એને કોર્નર કરવા માંડ્યા છે. એટલે હવે એણે એક રીતે પોતાનું પ્રભુત્વ અને પોતાનું જે બળ છે, પોતાની જે સ્ટ્રોંગ પોઝિશન છે, એ પ્રૂવ કરવા માટે એણે ઘણા કદમો લીધા છે. આપણી સાથે જ નહીં, ઓસ્ટ્રેલિયા સાથે પણ એને પ્રોબ્લેમ થયો છે, વિયેટનામ સાથે પણ થયો છે, ફિલિપિન્સ સાથે પણ થયો છે, સાઉથ ચાઇના સીમાં પોતાની વધારે ને વધારે પોતાનું ડોમિનેશન બતાવવા માંગે છે. ઓલ ધીસ ઇઝ ટુ ઇન્ડિકેટ દેટ વી આર સ્ટીલ અ સ્ટ્રોંગ કન્ટ્રી, વી આર સ્ટીલ અ સુપર પાવર ઇન ધ મેકિંગ. એક તો એ કારણ છે. બીજું એ કારણ છે કે ગયા ઓગસ્ટમાં આપણે જે જમ્મુ કાશ્મીરમાં આર્ટિકલ 370 ને જે આપણે એબ્રોગેટ કર્યો અને જે આપણે નવા નકશા બનાવ્યા લડાખ યુનિયન ટેરિટરીનો, જેમાં આપણે અક્ષય ચિહ્નને પણ બતાવ્યું છે, ઇટ ઇઝ નોટ સમથિંગ ન્યૂ. પણ ફરી એક વખત જયારે આપણે આ એક દાવો કર્યો છે કે અક્ષય ચિહ્ન ભારતનો ભાગ છે, અને ભારતના ગૃહમંત્રી સિવાય મીડિયા અને લોકો પીઓકે હાંસિલ કરવાની જયારે વાત કરવા માંડ્યા છે, ત્યારે ડીપ ઇનસાઇડ જે ચાઇનીઝ લીડરશીપ છે એને વિચાર આવ્યો છે કે ભારતનો લોંગ ટર્મ પ્લાન હોઈ શકે અક્ષય ચીનને લેવાનો. સો ઇટ ઇઝ બેટર ટુ એક્ટ પ્રોએક્ટિવલી એન્ડ પુટ ધેમ ઓફ ધ ટ્રેક, એ વાત છે. અધરવાઇઝ પેલા ક્યારેય એવું નથી બન્યું કે ડિસ્પ્યુટ કે સ્ટેન્ડ ઓફ એક સાથે 3-4 જગ્યાએ થયા હોય, એક જગ્યાએ થતા હતા અને અમુક વખત પછી એનું સમાધાન થઈ જતું હતું. આ પહેલી વખત છે કે જયારે 3-4 જગ્યાએ એ લોકોએ ડિસ્પ્યુટ ઉભો કર્યો છે, એવી જગ્યાઓ કે જ્યાં કોઈ ડિસ્પ્યુટ હતો જ નહીં, જ્યાં બંને તરફથી કોઈ ડાઉટ નહોતો, એવી જગ્યાએ પણ એ લોકોએ આજે સ્ટેન્ડ ઓફ ઉભું કર્યું છે. એની પાછળનું કારણ એ જ છે, સો દેટ નાવ યુ સ્ટાર્ટ ડિપ્લોઈંગ યોર ફોર્સિસ અને તમને એ દે આર વોન્ટિંગ ટુ સ્ટ્રેચ યુ, દેટ ઇઝ ધ રીઝન. ફક્ત ભારત સાથે નહીં, જે રીતે તમે જણાવ્યું, જે રીતે કેપ્ટન જયદેવે પણ જણાવ્યું કે ફક્ત ભારત સાથે નહીં, ઘણા બધા દેશો સાથે તેમના જે સંબંધો છે તેઓ અનેક રીતે કદાચ બગાડવાનો તો પ્રયાસ નહીં, પણ તેમની તે બીજા દેશોની ટેસ્ટિંગ એબિલિટી ઉપર હવે તેઓ સવાલ કરી રહ્યા છે કદાચ. તો હવે જ્યારે સદનમાં અથવા સંસદમાં જ્યારે ગૃહમંત્રી, દેશના ગૃહમંત્રી અમિત શાહ દ્વારા જ્યારે 370 આર્ટિકલ નાબૂદ કરવામાં આવ્યો, અને તે જ વખતે વેધર ઇટ બી ગિલગિટ બાલ્ટિસ્તાન, વેધર ઇટ બી અક્સાઈ ચીન, વેધર ઇટ બી પીઓકે, આ ત્રણેય અમારું છે તેનો દાવો કર્યો, તો એટલે કે આ ત્રણેય ભારતનો જ છે અને આ ભારતનો જ ભાગ છે તેવો દાવો કર્યો, તો ત્યારથી કદાચ આ આક્રમકતા વધી ગઈ હોય અને લાગત જોતા હોય ચીની, અને ત્યારબાદની અત્યારની આ પરિસ્થિતિ આવી પહોંચી છે કે જ્યારે કોરોના કદાચ ચીનમાં થોડોક શાંત પડ્યો નથી અને તેઓ સરહદીય વિસ્તાર ઉપર ફોકસ કરવામાં લાગ્યા નથી. ઠાકર સાહેબ, મારો આ સવાલ આપને જ હતો. હા, વાત તમારી સાચી છે, બિલકુલ સાચી છે. એ તમે પહેલા પણ જોયું હશે કે જ્યારે કોઈ જગ્યાએ જ્યારે પ્રોબ્લેમ હોય અને જ્યારે એને મોકો મળે ત્યારે જ ચાઇના એટેક કર્યું છે. 1962ની લડાઈ વખતે પણ પરિસ્થિતિ જે છે તેનામાં એક ટેકનિકલ સવાલ કેપ્ટન જયદેવ જોશી મારો આપને રહેશે કે આ જે પરિસ્થિતિ છે તેનામાં હાલ ભારતને ચીનથી કેટલો ખતરો છે ઇન ટર્મ્સ ઓફ 3M, દેટ ઇઝ મિલિટરી, મિસાઇલ્સ અને મશીનરીઝ? વેરી નાઇસલી પુટ ક્વેશ્ચન નાતાશા. ભારતને ચીન તરફથી કેટલો ખતરો રહેશે? એક
પૂર્વ સૈનિક તરીકે હું જો આ વાતનો જવાબ આપું કે એક સામાન્ય નાગરિક તરીકે પણ, તો એ છે કે આપણે દુશ્મનને ક્યારેય કમજોર આંકવો જોઈએ નહીં. અને એસ્પેશિયલી જ્યારે આપણે આ ચાઇનાની વાત કરતા હોય, આ ડ્રેગનની વાત કરતા હોય અને તેના પીપલ્સ લિબરેશન આર્મી ઓફ ચાઇનાની વાત કરતા હોય, જ્યાં દેશનો દરેક નાગરિક, લગભગ દરેક નાગરિક ક્યારેક ને ક્યારેક કોઈ ને કોઈ રીતે વોલન્ટિયરી કે પછી રેગ્યુલર સર્વિસ આપતો હોય, ત્યારે આ દુશ્મનને જરાય કમજોર આંકવો એ વ્યાજબી નથી. સાંભળવું ગમે અને એ ઉન્માદમાં રાખવું પણ ગમે કે અર્જુનને કહો ચડાવે બાણ, હવે તો યુદ્ધ એ જ કલ્યાણ, એ સાંભળવું ગમે, પણ કદાચ એ જ લડાઈની જિંગોઇઝમ, એ વોર મોંગરિંગની કે એસ્કલેશનની જરૂર હોય એની પહેલા આપણે દુશ્મનને બરાબર ઓળખી લેવો જોઈએ. આપે ખૂબ સરસ કીધું, 3 M, મિલિટરી, મશીનરી અને મિસાઇલ. હું એક વધારે એમ એમાં કે કદાચ 2 M એડ કરીએ, તેનો મોનિટરી પાવર. યસ, કદાચ જેમ ઠાકર સરે પણ અગાઉ કહ્યું તેમ અંદરથી કદાચ ઇકોનોમિકલી ચાઇના ખોખલું થઈ રહ્યું છે, પણ તેમ છતાં વી ગોટ ટુ ગીવ ઇટ, એમની પાસે ઘણો બધો ભંડોળ છે. અને સેકન્ડ ઇઝ ધ મેન પાવર. દેખો, સો મેની પીપલ 62 ની વોરમાં પણ આપણા ત્યાંના મિલિટરી લર્નિંગ્સ એ જ છે કે PLA ના સૈનિકોની વેવ્સ આફ્ટર વેવ્સ, મોજાઓ પછી મોજાઓ આવતા હતા એટેકમાં, પણ આ બધાથી આ 5M, કદાચ 3 જે આપે કહ્યા એ અને બીજા 2, એ એમ 5M છતાં એના ઉપર સર્વોપરી જે છે એ કદાચ આપણો માતૃભૂમિનો પ્રેમ હોય. 62માં જે ગવાણ હતું ને જે આજે પણ કદાચ સાચું હોય કે એક એકને દસકો મારા એવા આપણા સૈનિકો છે, પણ તેમ છતાં જિંગોઇઝમમાં ન જતા ચાઇનાના માઇટને બરાબર રીતે ઓળખીને લડવાની જરૂર તો ચોક્કસ કરી, લિટરલી એ લોકો આપણા કરતા સુપીરિયર છે એ વાતનો સ્વીકાર કરીને જ આપણી આગળની રણનીતિ નક્કી કરવી જોઈએ. વેલ, એટલે કે 3M નહીં પણ 5M નો ફંડા કદાચ આપણે અપનાવવો જોઈએ. એકંદરે હવે બેઠકોનો દોર શરૂ થઈ ગયો છે. રક્ષામંત્રી રાજનાથસિંહ તદુપરાંત CDS પણ આ બેઠકમાં ઉપસ્થિત હતા, આર્મી ચીફ પણ આ બેઠકમાં ઉપસ્થિત હતા, અને આ બેઠક બાદ જે હવે તથ્યો સામે આવશે તે આપની સમક્ષ હશે. પણ હવે ટેકનિકલી જ્યારે આપણે આ ચર્ચાને આગળ વધારીએ છીએ ત્યારે ઠાકર સાહેબ, આ સ્થિતિમાં યુદ્ધ શક્ય નથી તે વાત આપણે સૌ જાણીએ છીએ, પણ ડિપ્લોમેટિક ઇક્વેશન્સ અથવા તો ડિપ્લોમેટિક વાતચીતની અસર થતી નથી ચીન ઉપર. ત્યારબાદ પણ જો ચીન નથી સાંભળી રહ્યું તો આખરે ભારત અને ચીન વચ્ચેનો કોઈ નિષ્કર્ષ ખરો? બિલકુલ બિલકુલ. સૌથી પહેલી વાત તો તમે જેમ કહ્યું એમ, આપણે વી હેવ ટુ ગીવ ફૂલ ચાન્સ ટુ ડિપ્લોમસી. અને ડિપ્લોમસીનો મતલબ એમ જ નહીં કે આપણા રાજદૂત ને એના રાજદૂતે, અત્યારે જયારે આપણા લેફ્ટનન્ટ જનરલ ને એના જનરલ ને મળ્યા છે, ઇટ ઇઝ ઓલ્સો પાર્ટ ઓફ ડિપ્લોમસી. રાઈટ, એટલે બેસિકલી ચર્ચા કરીને જ નિવેડ લાવવાનો છે. આપણે નથી યુદ્ધ આપણને પરવડે એમ કે નથી ચીનને પરવડે એમ, ગમે એટલી એની મોટી ઇકોનોમી હોય તો એને પણ પરવડે એમ નથી. એટલે કોઈ પણ કારણસર ગમે એમ કરીને આપણે આનો અંત તો ડિપ્લોમસી તરીકે જ લાવવાનો છે. અને ચાઇના પણ જાણે છે, અત્યાર સુધીમાં ચુમાર હોય કે દોકલામ હોય કે જ્યાં પણ આપણે પહેલા સ્ટેન્ડ ઓફ થયું છે, એનો અંતે નિવેડો તો ડિપ્લોમસી અને ડિસ્કશનથી જ આવ્યો છે. જો તમે જેમ તમે કહ્યું એમ, જો ચીન ન માને તો શું, એના પણ રસ્તાઓ છે. ગમે એટલું પાવરફુલ હોય ઇકોનોમિકલી મિલિટરીલી, પણ એના પણ વીક પોઈન્ટ્સ છે, એની પણ રેડ લાઇન્સ છે. અને આપણે જાણીએ છીએ કે એને આપણે પ્રેસ કરી શકીએ એમ છે, અહીં ચર્ચા કરવી શક્ય નથી. પણ એક જ તમને વાત કહું કે જે દોકલામ હતું, જે 2.5 મહિના સુધી 72 દિવસ સુધી સ્ટેન્ડ ઓફ ચાલતું રહ્યું અને બધાને લાગતું હતું કે શી પિંગ, જે આટલો પાવરફુલ એ લોકોનો જે વડો છે, એ કોઈ હિસાબે પાછો હટશે નહીં. એ પણ એ વખતે જો પાછો હટ્યો હોય તેનું પાછળનું કારણ એ જ છે કે ચાઇના ઓલ્સો હેઝ ગોટ વીક પોઈન્ટ્સ. અને ચાઇના પણ જાણે છે કે જો આપણે સમાધાનના અંતે શાંતિ નહીં લાવીએ તો ઇન્ડિયા ઇઝ કેપેબલ ઓફ પ્રેસિંગ ધોઝ પોઈન્ટ્સ વિચ વિલ નોટ બી ટુ ધેર કમ્ફર્ટ. વેલ, ધ લાસ્ટ ક્વેશ્ચન વિચ કમ્સ ટુ માય માઇન્ડ ઇઝ, કેપ્ટન, હવે જ્યારે આપણે એક ટ્રાયંગ્યુલર નીતિનો વિચાર કરીએ તો ભારતના પાકિસ્તાન સાથેના સંબંધો કેવા છે તે તો લગભગ આખું વિશ્વ જાણે છે, અને ત્યારબાદ હવે જ્યારે આ ચીની સંકટ આપણા ઉપર આવી પડ્યું છે કે કેમ તેવું કહેવાય કે નહીં તે તમે સ્પષ્ટ કરજો, પણ કદાચ જો આને ટ્રાયએંગ્યુલરલી જોવામાં આવે તો ચીન જો પાકિસ્તાનનો સપોર્ટ કરે છે તો આપણને બે બાજુથી ખતરો ખરો? હા,
101% નતાશા, બે બાજુ નહીં, હું તો કદાચ એથી પણ વધારે કહીશ કે નેપાળને જે રીતે હમણાં હમણાં ચાઇનાએ પોતાની કટપુટલી બનાવી લીધું છે, કે ઇવન શ્રીલંકાને અંદરથી ખોખલું કરી નાખ્યું છે, આપણે કોઈ પણ રીતે એવું ના માનવું જોઈએ કે આપણને એકથી ઓછી તરફથી ખતરો છે, બધી તરફથી આપણને ખતરો છે. ચેતતા નર સદા સુખી, જો આપણે એ જ રીતે વિચારીએ તો વી શુડ બી રેડી એન્ડ પ્રિપેર્ડ કે આપણને બધી તરફથી ખતરો છે, અને તો જ આપણે એક ડિસાઇસિવ બેટલ માટે તૈયાર થઈ શકીએ. કાલથી જ હથિયાર ઉઠાવી લેવા એવી વાત નથી, પણ જો હથિયાર ઉઠાવવાનો વારો આવે તો વોર ગેમિંગ આર્મીમાં, એરફોર્સમાં, ઇવન નેવીમાં અમે કરીએ, એને વોર ગેમિંગ કહેવાય, કે બેલેન્સ ઓફ પાવરને આપણે ઇક્વલ કરીએ, એને આ દરેક મૂવ માટે આપણે તૈયાર રહીએ, એની જરૂર. રાઈટ, એટલે અત્યારની જે આ પરિસ્થિતિ છે તેને જોતા યુદ્ધ શક્ય નથી તે આપણે પણ જાણીએ છીએ, ચાઇના પણ જાણે છે. વેધર ઇટ મે બી મિલિટરીલી, વેધર ઇટ મે બી ફોર્સિબલી, પણ અત્યારની જે પરિસ્થિતિ છે તેને સમજીને આગળ વધવી ખૂબ જરૂરી છે. જેમ ઠાકર સાહેબે પણ કહ્યું એમ કે આપણે ડિપ્લોમેસી ઉપર જ નિર્ભરતા રાખવાની છે, પણ આખરે અત્યાર સુધીની પરિસ્થિતિ એવી થતી આવી છે કે ડિપ્લોમેસી ઘણી વખત થઈ છે, બેઠકો બંને દેશો વચ્ચે ઘણી વખત થઈ છે, પણ આ બેઠકોનો અંત સુખદ આવે, આ બેઠકોનો અંત એ રીતે આવે કે જેની સાથે આપણે આ ડ્રેગન, જેને આપણે ચાઇનીઝ ડ્રેગનના નામથી પણ ચીન આ કન્ટ્રીને ઓળખતા આવ્યા છે, તો આ ચાઇનીઝ ડ્રેગનને આપણે કઈ રીતે પહોંચી વળી શકીએ? જો હવે આપણે બુલેટથી નથી પહોંચી વળતા તો કદાચ વોલેટથી પહોંચી વળવાની જરૂર છે, કારણ કે ગ્લોબલ પેન્ડેમિકે એક વસ્તુ સાફ કરી દીધી છે આપણા સૌની સમક્ષ, કે પહેલાં તે છે કે પહેલાં આપણે જીવ બચાવવાની જરૂર છે. જો આવી કોઈ પણ વૈશ્વિક મહામારી આપણી વચ્ચે આવી પહોંચે છે ત્યારે આપણે બહાર ફેન્સી વસ્તુઓ ખરીદવા માટે નથી જતા, પહેલાં આપણે આપણું જીવ કઈ રીતે બચાવી શકીએ તે બાબત ઉપર વધારે ધ્યાન આપતા હોય છે. અને જે રીતે ભારતે પણ આ વૈશ્વિક મહામારીનો સામનો કર્યું છે, કદાચ તે બાદ પણ ચીનના પેટમાં તેલ વધારે રેડાયું હોય તો તેનામાં કોઈ બેમત નથી અથવા તો કોઈ નવાઈની વાત નથી. હવે જ્યારે આપણે આત્મનિર્ભર બનવાનો વિચાર કરી જ લીધો છે, આત્મનિર્ભર ભારત બનવાનો વિચાર કર્યો છે, તો ખાસ કરીને આત્મનિર્ભર ભારત આપણે કઈ દિશામાં બનવાનું છે, હવે આપણે ચીની વસ્તુઓનો કેટલો ઉપયોગ કરવાનો અને કેટલો નહીં તે આપણને હવે સમજવાની જરૂર છે. કેપ્ટન, તમે પણ આ વાતથી કદાચ સહમત થશો અને કોમોડર સાહેબ આપ પણ, કે હવે આપણે આ જે પરિસ્થિતિમાંથી પસાર થવાનું છે, આગામી સમયમાં શું નિષ્કર્ષ આવે છે આ વાતનો, ડિપ્લોમેસી કઈ હદ સુધી જાય છે અને વાતો કઈ દિશામાં આગળ વધે છે તે આપણા સૌની સમક્ષ રહેશે જ, પણ અત્યારની આ પેન્ડેમિકની પરિસ્થિતિ હોય કે એલએસી પર ઘર્ષણની પરિસ્થિતિ, સુખદ અંત આવે તેવી જ આશા રાખીશું. કેપ્ટન અને કોમોડર, આપ બંને અમારી સાથે આ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર. દર્શક મિત્રો, વાતચીતથી જ નિરાકરણ લાવવું જરૂરી છે, કારણ કે યુદ્ધ ન ભારતને પોસાઈ શકે ન ચીનને. ઘાટીમાં ઘમાસાણ જે સર્જાયું અને આ ઘમાસાણ બાદના જે પડઘા પડશે તેના ઉપર આપણા સૌએ નજર રાખવાની જરૂર છે જ, પણ હવે જ્યારે આપણે નિર્ણય કરી જ લીધો છે આત્મનિર્ભર ભારત બનવાનો ત્યારે ચીન સામે ખાસ કરીએ. અમારી આજની આ વિશેષ રજૂઆત અંતર્ગત હાલ બસ આટલું જ. આવા ઘણા બધા મુદ્દાઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને આપશો રજા. નમસ્કાર.